હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ફરાળી નાનખટાઈ. આ નાનખટાઈ આજે આપણે ઓવનનો યુઝ કર્યા વગર કડાઈમાં બનાવશું અને આ નાનખટાઈ તમે ગૌરી વ્રત, શ્રાવણ મહિનો, 11 કે બીજા કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. એ બિલકુલ બેકરી જેવી જ બની છે અને આ નાનખટાઈ બનાવવી એકદમ સરળ છે. ફક્ત 3 થી 4 જ વસ્તુનો યુઝ કરીને આપણે એને બનાવી શકીએ છીએ અને આજે હું તમને પરફેક્ટ માપ સાથે આ નાનખટાઈ કેવી રીતે બનાવવી એ શીખવાડીશ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક કડાઈ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકી દીધી છે અને એમાં એક મેં વાયર સ્ટેન્ડ મૂક્યું છે. એની ઉપર આપણે પ્લેટ ઢાંકીને એને ગરમ થવા દઈએ. હવે એક બાઉલમાં આપણે ઠંડુ ઘી ઉમેરી દઈશું, 1/3 કપ જેટલું. રૂમ ટેમ્પરેચરના ઘીને જ આ કપમાં મેં ભરી દીધું હતું અને 20 મિનિટ માટે મેં એને ફ્રીજમાં ઠંડુ કરી લીધું હતું. જ્યારે પણ નાનખટાઈ બનાવો તો ઘી હંમેશા ફ્રીજમાં મૂકેલું ઠંડુ જ લેવું. અને હવે આપણે એની અંદર એટલી જ એટલે કે 1/3 કપ જેટલી જ દળેલી ખાંડ ઉમેરી દઈશું. 1/3 કપ ઘી અને 1/3 કપ દળેલી ખાંડ. દળેલી ખાંડને એક વખત મેં ચાળીને લીધી છે. હવે આ બંનેને આપણે વિસ્કરની મદદથી બરાબર ફેંટી લઈશું. જ્યાં સુધી આ મિશ્રણ એકદમ વ્હાઈટ અને હલકું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેંટવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે 1 મિનિટ ફેંટ્યા પછી ઘી અને ખાંડ બંને મિક્સ થઈને વજનમાં એકદમ હલકા થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર અડધો કપ રાજગરાનો લોટ ઉમેરી દઈશું. જો ટેબલ સ્પૂનમાં માપશો તો 7 ટેબલ સ્પૂન રાજગરાનો લોટ છે. સાથે જ આપણે એમાં 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલો સિંગોડાનો લોટ ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ઇલાયચી પાવડર નાખીશું. આનાથી નાનખટાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આની અંદર આપણે દૂધ સહેજ પણ યુઝ નથી કરવાનું. નાનખટાઈમાં ફક્ત ઘીથી જ લોટનું બાઇન્ડિંગ લાવવામાં આવે છે. દૂધ કે પાણીનો બિલકુલ પણ આપણે યુઝ નથી કરવાનો. અને આની અંદર આપણે બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કંઈ જ એડ નથી કર્યું. આપણે એમ જ નાનખટાઈ બનાવશું. તો અહીંયા હું બધું હાથની મદદથી જ બરાબર મિક્સ કરી લઉં છું. અને તમે જોઈ શકો છો કે જે બાઇન્ડિંગ છે એકદમ પરફેક્ટ આવી ગયું છે. જો તમે થોડોક લોટ હાથમાં લઈને જોશો, દબાવીને જોશો તો એકદમ સરસ બાઇન્ડ થઈ જવું જોઈએ. તો અહીંયા આ મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થઈ રહ્યું છે. હવે નાનખટાઈ બનાવવા પહેલાં આપણે પ્લેટને તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. એ પછી આપણે એમાં એક બટર પેપર મૂકીશું અને એને પણ તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. બટર પેપર લગાવવાથી બિસ્કિટ કે નાનખટાઈ કંઈ પણ નીચેથી બળતું નથી. અને આ પ્લેટ મેં અહીંયા સ્ટીલની લીધી છે તો સ્ટીલમાં તો ખાસ આપણી નાનખટાઈ બળી જશે જો બટર પેપર નહીં લગાવીએ તો. અને એલ્યુમિનિયમની પ્લેટ હોય તો ફક્ત તેલ લગાવીને મેદો ભભરાવીને પણ તમે નાનખટાઈ બનાવી શકો છો. હવે જે મિશ્રણ છે એમાંથી આપણે સૌથી પહેલાં તો ગોળ બોલ બનાવી લઈશું. બધા જ બોલ એક જ સાઇઝના બને એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જેથી આપણી નાનખટાઈ પણ એક જ સાઇઝની બને. તો વચ્ચે આપણે આ રીતે આંગળીની મદદથી એક નાનો હોલ બનાવી દઈશું અને એની અંદર આપણે મેંગો જામ ફિલ કરી લઈશું. આ મેંગો જામને મેં દૂધની થેલીમાં ભરી લીધો છે. હવે આ નાનખટાઈને આપણે બટર પેપરવાળી પ્લેટમાં મૂકી દઈશું. જો તમે ચાહો તો પહેલેથી જ બધી નાનખટાઈ બનાવીને પ્લેટમાં રાખી દો. એ પછી આપણે બધામાં એકસાથે જ જામ ભરી લઈશું. એવું કરવાથી વધારે સરળતા રહેશે. અહીંયા આટલા લોટમાંથી ટોટલ 9 નાનખટાઈ બની છે. તો આંગળીની મદદથી બધી જ નાનખટાઈમાં આપણે આ રીતે હોલ બનાવી લઈશું અને એ પછી આપણે એની અંદર મેંગો જામ ફિલ કરી લઈશું. આ જામ પણ મેં ઘરે જ બનાવ્યો છે અને જો તમારી પાસે જામ ના હોય તો તમે અંદર હોલ બનાવીને બદામ પિસ્તાનો ભૂકો પણ ફિલ કરી શકો છો. અને જામ જો તમને એકદમ જ ગાળો લાગે તો એક નાના પેનની અંદર અડધી ચમચી પાણી નાખીને 1 મિનિટ ગરમ કરીને પતલો કરી લો. એ પછી ઠંડો થાય પછી થેલીમાં ભરીને યુઝ કરી શકો છો. તો 10 મિનિટ પછી આપણે કડાઈ પરથી પ્લેટ હટાવી લઈશું. પ્લેટ એકદમ સાવધાનીથી અને કપડાની મદદથી જ ઉઠાવી, કારણ કે એ ખૂબ જ ગરમ હોય છે અને સાણસીથી પકડીને જ આ પ્લેટને પણ આપણે કડાઈમાં મૂકવાની છે, જેથી આપણો હાથ કડાઈમાં લાગી ના જાય. હવે આપણે આની ઉપર પ્લેટ ઢાંકીને એને 20 મિનિટ માટે 20 થી 22 મિનિટ માટે સ્લો ફ્લેમ પર બેક થવા દઈશું. ટોટલ 20 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. શરૂઆતમાં 2-3 મિનિટ મેં એને મીડિયમ ફ્લેમ પર બેક કરી હતી, પછી સ્લો ફ્લેમ પર બેક થવા દીધી હતી. તો ઉપરથી આ રીતે જો આપણે ટચ કરીને જોશું તો આપણને સોફ્ટ ના લાગવી જોઈએ. મસ્ત નાનખટાઈ કડક થઈ ગઈ છે. તો પાછળથી પણ આપણે આ રીતે ચેક કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો પાછળથી બિલકુલ પણ બળી નથી. આટલો બ્રાઉન કલર તો એનો આવશે જ. તો હવે આ બધી જ નાનખટાઈ આપણે ઠંડી થવા દેવાની છે. એ પછી આપણે એને ખાઈ શકીએ છીએ. જો વધારે બનાવી હોય તો ડબ્બામાં સ્ટોર પણ કરી શકો છો. નાનખટાઈ ઠંડી થઈ જાય એ પછી આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો આ નાનખટાઈ તમે ચોક્કસ ટ્રાય કરજો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે એમાં સોડા કે બેકિંગ પાવડર યુઝ નથી કર્યો એટલે એના ઉપર કોઈ જ ક્રેક્સ નથી આવી.
એક નાનખટાઈ હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી કેવી બને છે. ખૂબ જ સરસ એકદમ બેકરી જેવી બને છે. જ્યારે તમે ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી ખસ્તા બની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.